नमस्कार। ओम गुरु सत्ताये नमः। ऋषि चिंतन चैनल में आज नो विषय छे अनौचित्यनी विरुद्ध समर्थ नैतिक क्रांति नी आवश्यकता। आ संसार पांच तत्वों बनेलो छे, पृथ्वी जल अग्नि वायु आकाशना सम्मिश्रण थी आ सृष्टि निर्मित थई। चेतन जगत ने प्रतिध्वनित करवा वाली पांच तन मात्राओ छे, गंध रस रूप स्पर्श शब्द। क्रमशः आ पांचेनु प्रतिनिधित्व ज्ञानेन्द्रियो करे छे, नासिका जीभ नेत्र त्वचा कान। आ पांचेनी अनुभूतिओना आधारे शरीर मननो ढांचो उभो थयो छे। पूजनीय देवताओमां पांच मुख्य मानवामां आवेल छे, ब्रह्मा विष्णु महेश गौरी अने गणेश। आ पृथ्वी पांच महाद्वीपों में वहेंचायेली है और समुद्रों विभाजन पण पांच भागों में थयुं छे। अहीं पांचनी संख्या में जोड़ायेल अनेक माध्यमों ने एटला उत्कृष्ट कही शकाय छे के तेना माटे सृष्टिनु पांच संबोधन करवो अनुचित कहेवाशे नहीं। पंच परमेश्वर कहेवानो अर्थ छे ज्यां पांच श्रेष्ठ व्यक्ति उपस्थित होय त्यां परमेश्वर की उपस्थिति मानवी जोईए। व्यक्ति अने समाज ने सुव्यवस्थित अने उन्नत स्थिति में बनावी राखवा माटे पांच शक्तिओ ज मुख्य छे, शासन धर्म विद्या कला अने धन। आना आधारे कोई देश अथवा समाज ऊंचो उठे छे अने समर्थ बने छे। व्यक्तिनु स्तर उठावामां पण आ पांचेनी गरिमा रहेली छे, तेनो सदुपयोग ज्यां क्यांय पण थशे त्यां सुख शांतिनुं वातावरण उत्पन्न थशे अने ज्यां क्यांय तेनो दुरुपयोग ज थतो रहेशे त्यां पतन अने विनाशनी परिस्थितिओ उत्पन्न थशे। स्वर्गना देवता जे पण होय, सूक्ष्म जगतमां जेनुं पण प्राधान्य होय, प्रत्यक्ष जगतमां पांच देवता ज प्रत्यक्ष छे अने तेमनी कृपा अने तत्परतानुं परिणाम ज आनंद अने उल्लासना रूपमां संपत्ति अने प्रगतिना रूपमां जोवा मळे छे अने तेमनो प्रकोप अने रोष दस्ते दिशाओमां हाहाकार उत्पन्न करी दे छे अने सर्वत्र नरकनो सर्वभक्षी दावानळ सड़गवा लागे छे। आ पांच देवताओना नाम छे राजनेता, धर्माचार्य, बुद्धिजीवी, कलाकार ने धनवान। जो के पांचे शक्तिओना अधिपति आ लोको ज छे, एटला माटे आ पांच वर्गों ने जो व्यक्ति अने समाजना करता भरता हरता कहेवामां आवे तो कोई अत्युक्ति गणाशे नहीं। तेओ जे दिशामां चाले छे ते बधा ते दिशामां चालवा लागे छे। पवनना प्रवाहनी साथे पांगड़ा धूळना कण उड़ता जाय छे। पाणीनो प्रवाह ज्यां वहे छे ते दिशामां लहेरोनी गति होय छे। आ पांचे सत्ताधारीओनी दिशा ज्यां पण चाली रही हशे, साधारण जनतानुं समाजना क्रियाकलापनुं चिंतन अने कर्तृत्व ए ज दिशामां चालतुं वधतुं जोवामां आवशे। देवताओने सन्मान मळे छे कारण के तेमना अनुग्रह पर सुख शांतिनो आधार रहेलो छे। शक्तिनी शक्तिवानी पूजा थाय ते स्वाभाविक पण छे। वैभव अने विनाश शक्तिथी संभव थाय छे, एटला माटे ज्यां क्यांय शक्ति स्तोत्र हशे त्यां जनसाधारणे मस्तक झुकावू पड़शे। आजे पण आ पांच देवताओने दरेक जग्याए सन्मान मळे छे, पूजा उपकरणोथी शणगारायेला जोवा मळे छे। धन अने यश आ पांच वर्गना लोकोने मळे छे, विभिन्न क्षेत्रोनुं नेतृत्व तेओ ज करे छे, जनता एमनुं वर्चस्व पण स्वीकारे छे। आपणा समयना निर्माता पण आ पांच ज छे, परिस्थितिओनुं श्रेय एमने ज आपवुं जोईए कारण के निर्माणनी सर्वतोमुखी जवाबदारी तेओनी छे। ज्यारे ज्यारे आ पांच वर्गोए तेम पोतानुं स्तर ऊँचू राख्युं छे अने क्रियाकलापोमां पोताना महान गौरव अने उत्तरदायित्वने सारी रीते संभाळ्युं छे, त्यारे त्यारे त्यां स्वर्गीय वातावरण ज उत्पन्न थयुं छे। साथे ज एक बीजी वात पण जोड़ायेली छे के जो आ सत्ताधीशोए पोतानी क्षमताओनो दुरुपयोग कर्यो, दुष्टता अने दुर्बुद्धिनो परिचय आप्यो तो तेनुं खराब परिणाम आखा समाजने भोगवू पड्युं छे। शासनना सूत्र संचालक जो व्यक्तिगत स्वार्थ साधन पर उतरी आवे, सत्ताने पोताना हाथमांथी न जवा देवा माटे दरेक सारा खराब पगला भरवा तैयार थई जाय, पक्षपात करे अने અનીતિનું સમર્થન કરે તો સમજવું જોઈએ
કે આખું શાસનતંત્ર જ ભ્રષ્ટ થઈ જશે અને સત્તાતંત્ર ભ્રષ્ટ થવાથી તેના પ્રભાવ અને દબાણમાં રહેવાવાળી જનતાને પણ આ ભ્રષ્ટતાના કીચડમાં ફસાવવું પડશે. રાજનેતા જે રાજધર્મચારીઓના માધ્યમથી જ સ્વાર્થ સાધન કરે છે તેઓ આ દુર્બળતાને સમજી જાય છે. તેમનું જેટલું કામ કરે છે તેનાથી 100 ગણું વધારે કામ પોતાનું કરાવી લે છે અને જે રીતોથી આ સ્વાર્થ સાધનની પ્રક્રિયા ચાલે છે તેનાથી અધિકારીનો જેટલો સ્વાર્થ સદાય છે તેનાથી 100 ગણું નુકસાન જનતાને થાય છે. માની લો કે એક પ્રધાન 1000 રૂપિયા પ્રાપ્ત કરવા ઈચ્છે છે, તે પોતાના સંપર્કમાં રહેવાવાળા એન્જિનિયરથી લેશે. એન્જિનિયર કોન્ટ્રાક્ટર પાસેથી 1 લાખ વસૂલ કરશે અને કોન્ટ્રાક્ટર આ લાભ આપવાના બદલામાં જેટલું ખરાબ અને હલકું કામ કરશે તેના લીધે જનતાને 1 કરોડનું નુકસાન વેઠવું પડશે. ઘડિયાળમાં ચાવી 1 મિનિટમાં ભરાઈ જાય છે. તેનું દબાણ 24 કલાક આ મશીનને ચલાવતું રહે છે. શાસનના સૂત્ર સંચાલક નેતાઓની દિશા જે તરફ જાય છે. વાવાઝોડાની સાથે ઉડતા પાંદડાની જેમ પરિસ્થિતિઓનો પ્રવાહ તે બાજુ દોડવા લાગે છે. રાજતંત્ર ભૌતિક જગત પર શાસન કરે છે અને ધર્મભાવનાની અંતર્ગત જગત પર ધર્માચાર્ય જનતાની આસ્થા શ્રદ્ધા ભાવના આકાંક્ષા માન્યતા અને દિશાનું નિર્માણ કરે છે. તેઓ સાચા હોય તો બુદ્ધ ગોવિંદ વિવેકાનંદ ગાંધી વગેરેની જેમ કોટી કોટી માનવીઓની ચિંતન પ્રક્રિયાને ઉત્કૃષ્ટતાની દિશામાં વાળી શકે છે. પરંતુ તેઓ જો ભ્રષ્ટ હોય તો તેઓ અનાચાર ઉત્પન્ન કરે છે જે ધર્મના ક્ષેત્રમાં ફસાયેલ અંધકારના રૂપમાં આપણી સામે છે. પાખંડ પ્રવંચના પ્રમાદ ભ્રાંતિ સંકુચિતતા પરાવલંબન અકર્મણ્યતા અને મિથ્યા કાલ્પનિકતાની જંજાળમાં જનમાનસને જનતાને કેવી ખરાબ રીતે ગૂંચવી શકાય છે એ સામે છે. જો ધર્માચાર્યનું સ્તર ઊંચું રહે અને તેઓ લોકમંગળને અનુરૂપ કાર્ય પદ્ધતિ અપનાવી લે તો આજે પણ ઋષિઓનો આ દેશ પૂર્વકાળની જેમ મહામાનવોનો જ ભંડાર જોવા મળે. ત્રીજો વર્ગ શિક્ષકોનો છે. તેમાં કેવળ અધ્યાપક જ નથી આવતા, તે લોકો પણ આવે છે જે તે લોકોની સામે વિચારવાની સામગ્રી પ્રસ્તુત કરે છે. તેમને બુદ્ધિજીવી કહેવા જોઈએ. જ્ઞાનનો વિસ્તાર જે લોકો દ્વારા થાય છે, જનસાધારણની સમજને જે પ્રભાવિત કરે છે, તે બધા લોકો શિક્ષક વર્ગમાં આવે છે. ઇતિહાસ ભાષા ભૂગોળ ભણાવી દેવા તો ભણાવનારનું કામ છે. આ અધ્યાપક વર્ગ પણ વિદ્યાર્થીઓના સંપર્કમાં રહેવાને કારણે તેમના ચિંતનને પરિષ્કૃત બનાવી શકે છે અને શિક્ષકની ભૂમિકા પણ સંપાદિત કરી શકે છે. તે ઉપરાંત સાહિત્યકાર આ વર્ગમાં આવે છે. પત્રકાર સંપાદક લેખક વગેરે આ શ્રેણીમાં આવે છે. તેમની રચનાઓ સ્વાંત સુખાય ભલે લખવામાં આવી હોય પરંતુ જ્યારે તે પ્રકાશિત થાય છે ત્યારે લોકમાનસને પ્રભાવિત કરે છે. કોઈ સમયના સાહિત્યને જોઈને એ અનુમાન કરી શકાય છે કે એ સમાજમાં સર્વસાધારણની માનસિક સ્થિતિ કયા સ્તરની રહી હશે. વ્યાખ્યાનદાતા સમાજસેવી આંદોલનકારી રચનાત્મક કાર્યમાં સંલગ્ન સંસ્થા સંચાલક અને અન્ય પ્રકારના લોકસેવી વર્ગને પણ બુદ્ધિજીવીઓની શ્રેણીમાં ગણવા જોઈએ. બુદ્ધિજીવીઓનો અર્થ બુદ્ધિ દ્વારા આજીવિકા કમાવાવાળા નથી થતો. આ પરિભાષા અનુસાર તો દલાલ વકીલ ક્લાર્ક મુનશીથી લઈને ઠગવાનો ધંધો કરવાવાળા સુધીના બધા લોકો બુદ્ધિજીવી કહેવાશે. બુદ્ધિને જીવન પ્રેરણા આપનારને બુદ્ધિજીવી કહેવા જોઈએ. આ વર્ગમાં જ તે બધા લોકોને સામેલ કરી શકાય છે જે કોઈને કોઈ પ્રકારે જનસાધારણની ભાવના વિચારશીલતા ચિંતન પ્રક્રિયા અને મનોદશાને પ્રભાવિત કરે છે. વાંચવા સાંભળવા અને જોવાની પ્રભાવપૂર્ણ સામગ્રી પ્રસ્તુત કરીને આ વર્ગ જનસાધારણના મસ્તિષ્કને ગતિ આપે છે અને તેનાથી પ્રેરણા લઈને લોકો પોતાની કાર્યપદ્ધતિ નક્કી કરે છે. આજની પથભ્રષ્ટતા અને વિકૃતિઓ માટે આ બુદ્ધિજીવી વર્ગ પણ જવાબદાર છે. જો એમની રચનાઓ
અભિવ્યંજનાઓ ઉપદેશો પ્રતિપાદનોમાં જનમાનસનું સ્તર ઊંચું ઉઠાવવાવાળી પ્રખરતા ભરી રહી હોત, તેમના ચરિત્ર અને આદર્શ ઊંચા હોત તો કોઈ કારણ નથી કે જનતા નીચલા સ્તરનું ચિંતન કરે અને નિકૃષ્ટ કર્તૃત્વને બેશરમ બનીને અપનાવે. ચોથો વર્ગ કલાકારોનો આવે છે. સંગીત, ગાયન, વાદ્ય, અભિનય, ચિત્રકળા અને મૂર્તિકળા વગેરે આ શ્રેણીના ક્રિયાકલાપ છે. આ બધાનો સમન્વય સિનેમામાં થઈ ગયો છે. અત્યારે લોકરંજનના જૂના માધ્યમ લગભગ સમાપ્ત થઈ ગયા. કઠપૂતળી, રીછ, વાનર, નટ, મદારી, સરકસ, નાટક, અભિનય વગેરેના મનોરંજન ક્યારેક ક્યારેક જ જોવા મળે છે અને તેનું પણ સ્તર તથા વિસ્તાર દિવસે દિવસે ઘટતો જઈ રહ્યો છે. અત્યારે એક પ્રકારથી રાષ્ટ્રીય સર્વમાન્યતા સંપન્ન મનોરંજન એક જ રહી ગયું છે, સિનેમા. કલાકારોને આશ્રય અત્યારે જ આ વૃક્ષની નીચે મળે છે. જનતાની કળા અને વિનોદની રુચિ પણ અહીં પૂરી થાય છે. ચિત્રકળા, મૂર્તિકળા વગેરેનું તો અસ્તિત્વ માત્ર જ બાકી છે. મૂર્તિઓમાં દેવી દેવતા અને ચિત્રોમાં અર્ધનગ્ન વેશ્યા જેવી ભંગીનીમાં વાળી, કામિની અને રમણીની ફુવળ તસવીરોમાં જ જ્યાં ત્યાં છપાતી વેચાતી જોવા મળે છે. નર અને નારીની શાલીનતા તથા ગરિમાને પ્રસ્તુત કરવાવાળા ચિત્ર તો સમુદ્રમાં બુંદની જેમ ક્યાંક જ જોવા મળે છે. આજે કળાનું કેન્દ્રબિંદુ સિનેમા જ રહી ગયું છે. લોકરંજનની સાથે લોકશિક્ષણને ભેળવીને ઘણી મહત્વપૂર્ણ રીતથી જનમાનસનું ઘડતર કરી શકાય છે. આ દિશામાં સિનેમા ઘણું કામ કરી શકે તેમ છે. પ્રગતિશીલ દેશોમાં તેણે ઘણું કામ કર્યું પણ છે. જર્મનીએ પોતાના દેશવાસીઓને કોઈ સમયે ફાસિસ્ટ બનાવવામાં સિનેમાથી ઘણી સહાયતા લીધી હતી. રશિયા, ચીન વગેરે સામ્યવાદી દેશોએ સિનેમાનો પ્રજાના મસ્તિષ્કને પોતાના આદર્શોને અનુકૂળ ઢાળવામાં એક મહત્વપૂર્ણ સાધનના રૂપમાં ઉપયોગ કર્યો છે. આપણા દેશમાં જે શિક્ષણ સિનેમાથી મળી રહ્યું છે તેને આપણે દુઃખ અને નિરાશાની દ્રષ્ટિથી જ જોઈ શકીએ છીએ. કળાકાર ભાવનાઓને સ્પર્શ કરે છે. ગાયન, વાદ્ય, અભિનયનું પોતાનું સામર્થ્ય છે. ચિત્ર જનમાનસને સ્પર્શ કરે છે. કળાના સામર્થ્યનો સદુપયોગ જો થઈ શકે તો સાધારણમાં નિકૃષ્ટ ચિંતન અને ધૃણિત કર્તવ્યના દ્રશ્ય ક્યાંય જોવા ન મળત. સંસારમાં ઉત્કૃષ્ટ જીવનની હરિયાળી જ લહેરાઈ રહી હોત. પાંચમી શક્તિ ધનની છે. ધનવાન લોકો પોતાનો વૈભવ, ઠાઠમાઠ અને એશ આરામનું જે સ્વરૂપ બનાવે છે તેનાથી જનસાધારણની લાલસા ભડકે છે અને દરેક વ્યક્તિ એવા જ ઉપયોગને માટે લલચાય છે. સીધે રસ્તે ધનવાન બનવું મુશ્કેલ છે. ટૂંકો રસ્તો અનીતિ અને બેઈમાનીનો જ જોવા મળે છે. એટલે ધનથી પ્રાપ્ત ઠાઠમાઠ મેળવવા માટે સર્વસાધારણનું મન લલચાય છે. તે અપરાધોનો રસ્તો અપનાવીને ધનવાન બનવા માટે અગ્રેસર થાય છે. ધન ઉપાર્જન ખરાબ નથી. સંપત્તિ વધવાથી દેશની સમૃદ્ધિ વધે છે અને લોકોને કામ મળે છે, પરંતુ તેનો ઉચ્છૃંખલ ઉપયોગ ખરાબ છે. ઘરનો કમાવ વ્યક્તિ ઉપાર્જન ઘણું કરે છે, પરંતુ તેનો લાભ બધા લોકો સમાન ઉઠાવે છે અને ઉપયોગ હળીમળીને સમાન રૂપથી કરે છે. કમાવ વ્યક્તિ વધારે ઉપયોગ કરવા લાગે તો તેને પારિવારિક ભાવનાની વિરુદ્ધ અને અનૈતિક માનવામાં આવશે. વધારે ઉપાર્જન કરવાવાળાએ પણ પોતાના જીવનયાપનનું સ્તર તથા ખર્ચ એટલો જ રાખવો જોઈએ જેટલું કે આપણા દેશવાસીઓનું જનસ્તર છે. વધારાનું ધન તો સહયોગી શ્રમિકોમાં તથા લોકકલ્યાણના કાર્યોમાં દાનરૂપે પાછા આપી દેવું જોઈએ. ધનનો આ ઉપયોગ ન્યાયોચિત છે. પુત્રો પૌત્રોને માટે મિલકત ભેગી કરવા અને સ્વયં ઉચ્છૃંખલ વિલાસિતાનો ઠાઠમાઠ ભેગો કરવાનું પરિણામ દરેક પ્રકારે ખરાબ જ આવે છે. ઈર્ષ્યા ભડકે છે. લોકો તે સંગ્રહિત ધન લૂંટવા માટે લલચાય છે. પોતાનામાં વિલાસિતા, વ્યસન, અહંકાર વગેરેની દુષ્પ્રવૃત્તિઓ વધે છે. લોભ વધવાથી અનીતિ, ઉપાર્જનમાં ઉત્સાહ વધે છે. પાસે હોવા છતાં પણ બીજાઓની મદદ કરવામાં પાછા પડે છે. ઉદાર હૃદયવાળાને માટે
तो संपत्ति संग्रह करवी मुश्किल थई जाए छे। संग्रहने सुरक्षित राखवा माटे समाजनी आवश्यकताओ तरफथी निष्ठुरता धारण करवी पड़े छे। पुत्रो पौत्रोने हरामनी कमाई मळवाथी तेओ आळसू व्यसनी અને ઉડાઉ બને છે। જે પરિશ્રમ પૂર્વક કમાયા નથી તેને નકામા ખર્ચામાં ઉડાવતા પુત્રો પૌત્રોને દુઃખ નથી થતું, તેઓ અંદરોઅંદર ધન વહેંચવા માટે લડતા ઝઘડતા મરતા પણ જોવા મળે છે। ગણવામાં આવે તો આવા હજારો દુષ્પરિણામ ધન સંગ્રહનો કરવા અને ઠાઠમાઠ બનાવવા વાળાના છે। એકને અમીર બનવામાં 100ને ગરીબ રહેવાની પ્રત્યક્ષ અથવા પરોક્ષ વ્યવસ્થા ઊભી થાય છે। એક દિવાલ ત્યારે ઊંચી ઉઠશે જ્યારે તેટલી ઈંટ માટી ઉપલબ્ધ કરવા માટે ક્યાંક ખાડો બનાવવો પડશે। અનેકોને નિર્ધન રાખવાની વ્યવસ્થા ઉત્પન્ન કરીને જ એક અમીરી રૂપી દિવાલ ઊભી થાય છે। જેને ધનની શક્તિ પ્રાપ્ત થઈ ગઈ છે તેના માટે તેના સદુપયોગનો એક જ માર્ગ છે કે સમાજના પછાતપણાને દૂર કરવા માટે તેને છૂટા હાથે આપવા માટે તત્પર બને। આજે જેટલું ધન લોકોની તિજોરીમાં, બેંકોમાં, સોના ચાંદીમાં, જમીન મિલકતોમાં અને ઠાઠમાઠમાં રોકાયેલું પડ્યું છે, જો તે આ અનુદાર નિષ્ઠુરતાને લાલચ અને લિપ્સાની ગુચુંગાલમાંથી કાઢીને લોકમંગળની સત્પ્રવૃત્તિઓ ઉત્પન્ન કરવા અને વધારવામાં લગાવી શકાય તો એટલા રચનાત્મક કાર્યોનો ઉદ્ભવ થઈ શકે છે જેનાથી જનસાધારણને આર્થિક અને નૈતિક અભાવ દૂર કરવામાં જરા પણ મુશ્કેલી ન રહે। અત્યારે ઘાયલ માનવતાને બળ આપવા માટે એવા અનેક બૌદ્ધિક પ્રેરણા પ્રદાન કરવાવાળા નિર્માણોની જરૂરત છે જે પતનને ઉત્થાનમાં ફેરવી શકે। પ્રેરણાપ્રદ સાહિત્ય, પ્રેરણાપ્રદ ફિલ્મો, ભાવપૂર્ણ ગ્રામોફોન રેકોર્ડ, ગોરસ વ્યવસાય, જડીબુટ્ટીઓનું ઉત્પાદન, ફળ ફૂલોના છોડવા અને બીજ વેચવાવાળી નર્સરી, ગૃહ ઉદ્યોગોના ઉપકરણ વગેરે અનેક વસ્તુઓ એવી છે જેની આજે દેશને ઘણી જરૂરત છે અને તેના વગર બહુ મુશ્કેલી પડી રહી છે। પરંતુ થોડા લાભના વ્યવસાયમાં ધનવાનોને રસ નથી એટલે તે બધા ઉપયોગી કાર્ય એક પ્રકારથી અટકેલા જ પડ્યા છે। જો ધનપતિઓમાં ઉદારતા રહી હોત તો તેઓએ ઓછા લાભ અથવા વગર લાભે પોતાની પૂંજી સુરક્ષિત રાખવામાં સંતોષ માનીને એવા અનેક કાર્યો સંચાલિત કર્યા હોત જે દેશના પછાતપણાને દૂર કરવામાં સહાયક થઈ શકતા હતા। આ પ્રકારે વિભિન્ન ક્ષેત્રોમાં પછાતપણાને દૂર કરવા માટે સંલગ્ન થયેલ લોકસેવકોના નિર્વાહ ખર્ચ માટે પૈસા આપીને કાર્યકર્તાઓની એક મોટી સેના ઊભી કરી શકાતી હતી અને જે લોકો પરિવારની પોષણ વ્યવસ્થા ન હોવાને કારણે પોતાની પ્રતિભા દબાવીને બેઠા છે તેમને આગળ વધવાનો, પરાક્રમ દેખાડવાનો અવસર મળી શકતો હતો। વિચાર ક્રાંતિ, નૈતિક ક્રાંતિ અને સામાજિક ક્રાંતિનો રથ સાધનોના અભાવના કાદવમાં ફસાઈને આડો ઊભો છે તેને મદદ કરીને આગળ વધારી શકાતો હતો। સમુદ્ર મંથનના સમયે નીકળેલા અમૃતનો લાભ લેવા માટે દેવતાઓની લાઇનમાં અમુક અસુર દેવતાઓનો વેશ પહેરીને સામેલ થઈ ગયા હતા। આ અનર્થ ભગવાને જોયો તો તે વિચારવા લાગ્યા, અમૃતનો લાભ અસુરોને મળે તો તેઓ આ ઉપલબ્ધ અમરતાનો દુરુપયોગ કરશે અને સંસારમાં હાહાકાર મચાવી દેશે, એટલા માટે તેમને હટાવી દેવાનું ઉચિત માન્યું અને સુદર્શન ચક્રથી તે દેવ વેશમાં છુપાયેલ અસુરોનું માથું કાપીને ફેંકી દીધું। પૌરાણિક ગાથા આજે પણ વિભિન્ન પરિસ્થિતિઓમાં શું કરવું જોઈએ તેનો સાચો રસ્તો બતાવે છે। શક્તિઓનું પંચામૃત દેવો પાસે રહેવું જોઈએ, તેઓ જ તેનો સદુપયોગ કરી શકે છે। અસુરોનું કામ દુરુપયોગ કરવાનું છે, તેમની પાસે અમૃત જેવી વસ્તુ પહોંચી જાય તો પણ તેનો લાભ ન પોતે ઉઠાવી શકશે અને ન કોઈને શાંતિથી રહેવા દેશે। તેમની પાસે જઈને શ્રેષ્ઠ વસ્તુઓ પણ કલંકિત થયા વિના રહેશે નહીં। સારું તો એ છે કે જો તેમની પાસે ન ગઈ તો જવાબ ન દેવામાં આવે અને ચાલી ગઈ છે તો પણ આંચકી લેવી જોઈએ। રાહુ કેતુ એટલા માટે અમૃતત્વથી વંચિત કરવામાં આવ્યા હતા, જો તે દેવ હોત તો ભગવાન પ્રસન્નતાપૂર્વક તેમને તે લાભ ઉઠાવવા દેત અને તેમાં સહાયતા કરત। કુપાત્રોને વંચિત રાખવામાં આવે તે જ ઉચિત છે, એટલે એ છુપા વેશધારી અસુરનું
શિર આ આધાર પર કાપી નાખવામાં આવ્યું હતું. આજે પણ તે પ્રક્રિયાની પુનરાવૃત્તિ આવશ્યક છે. શક્તિઓ દેવત્વ છે, તે તો આપણા જીવન મરણની સહચરી છે. શક્તિ વિના પ્રગતિ નથી, શાંતિ નથી, સ્થિરતા નથી. તેથી શક્તિઓની નિંદા નથી કરી શકાતી, ન ઉપેક્ષા કરી શકાય છે અને ન દુરુપયોગ સહન કરી શકાય છે. આજે અસુરતાના સામ્રાજ્ય સંસારની પ્રાણદેવ શક્તિઓને પણ પોતાના લોહપાશમાં બાંધી દીધા છે. રાહુ દ્વારા સૂર્યચંદ્રને ગ્રસી લેતા અંધકાર છવાઈ જાય છે અને ગૂંગળામણ પેદા થાય છે. અત્યારના દિવસોમાં દેવત્વનો શ્વાસ ઘૂંટાઈ રહ્યો છે અને અશક્ત બનેલ જનસમાજ ત્રાહી ત્રાહી પોકારી રહ્યો છે. આ સ્થિતિનો અંત આવવો જ જોઈએ. શાસન સત્તા તેના હાથમાં રહેવી જોઈએ, જે તેનો ઉપયોગ વિશુદ્ધ રૂપથી પ્રજાપાલન માટે કરી શકે. અશ્વઘોષ જનક વગેરેની જે નિષ્ફળ રહી શકે, નસીરુદ્દીનની જેમ ટોપીઓ સીવીને પોતાનું ગુજરાન ચલાવતા અને શાસનનું કાર્ય પરમાર્થી લોકસેવકોની જેમ સાધના તપશ્ચર્યાની જેમ સંપન્ન કરે, આપણે ચાણક્ય જેવા શાસન સૂત્ર સંચાલક જોઈએ, જે પગે ચાલીને ઘાસની ઝૂંપડીમાં નિવાસ કરવા જાય અને શાસન વ્યવસ્થા ચલાવવાનું કાર્ય કોઈ અનુષ્ઠાનની જેમ સંપન્ન કર્યા કરે. ધર્માચાર્યોના પદ પર વશિષ્ઠ, વ્યાસ, ભારદ્વાજ, યાજ્ઞવલ્કય, શુકદેવ, કપિલ, કણાદ, જૈમિની જેવા પારખેલા લોકો જ બિરાજમાન હોવા જોઈએ. બુદ્ધિજીવી વર્ગે શંકરાચાર્ય, વાદરાયણ, ચરક, પાણીની, સુલ, તુલસી, કબીર જેવાનું અનુકરણ કરવું જોઈએ. કળાકાર નારદ અને મીરાથી પ્રકાશ ગ્રહણ કરી શકે છે. ધનવાનોએ વાજી, શ્રવા, હરિશ્ચંદ્ર, ભામાશા જેવા આદર્શ પ્રસ્તુત કરવા માટે આગળ આવવું જોઈએ. સમય આવી ગયો છે કે દેવ અને અસુરોને અલગ અલગ લાઇનમાં ઊભા રાખવા જોઈએ. શક્તિઓ પ્રાપ્ત કરીને જે તેનો સદુપયોગ કરતા રહે તે દેવતાઓને જનતાનું પણ પૂરું સન્માન મળવું જોઈએ અને તેમની મહાનતાને પગલે ડગલે પગલે વખાણવી જોઈએ. સાથે જ જેમણે તેને મેળવીને દુરુપયોગ કર્યો અને તેમને તેમની સંકુચિત સ્વાર્થપરતાને માટે લજ્જિત કરવા જોઈએ. ભ્રષ્ટતા એટલા માટે ફેલાતી રહી કે દેવશક્તિઓનો દુરુપયોગ કરવાવાળા પણ સન્માનીય મનાતા રહ્યા અને એમને સહયોગ સમર્થન મળતું રહ્યું. સાધુતા એટલા માટે મળતી ગઈ કે એમને ઉપહાસ મળ્યો અને ઉપેક્ષિત ગણવામાં આવ્યા. કોઈએ તેમની પ્રશંસા કરી નહીં અને સહયોગ આપ્યો નહીં. હવે જ્યારે કે નવું નિર્માણ કરવું જ છે તો તે જૂના મૂલ્યાંકનને બદલવા પડશે, જે આ દુરુપયોગને પ્રોત્સાહિત કરવા માટે જવાબદાર છે. અનાચારને પદચ્યુત કરવા માટે, સદાચારને પદાસીન કરવા માટે ચાહે કોઈ પ્રત્યક્ષ શાસ્ત્ર સાધન ભલે આપણી પાસે ન હોય, પરંતુ એક મોટું અપ્રત્યક્ષ શસ્ત્ર જનતાની પાસે અત્યારે પણ છે કે તે સારા ખરાબનું અંતર કરતા શીખે. દેવ અને દાનવને અલગ અલગ પંક્તિઓમાં ઊભા રાખે. દેવતાઓની આપણે પ્રત્યક્ષ સહાયતા ન કરી શકીએ તો પણ તેમને શ્રદ્ધા, પ્રશંસા, સન્માન, સહયોગ, સમર્થન તો આપી શકીએ છીએ. અસુરોનું દમન કરવું જો આપણા હાથમાં ન હોય તો ઓછામાં ઓછું તેમને નિરુત્સાહિત અને લજ્જિત તો કરી શકાય છે. સહયોગ, સમર્થન અને સન્માનથી તેમને વંચિત કરી શકાય છે. જનતા જ્યારે સારા અને ખરાબનું, ઉદાર અને નિષ્ઠુરનું, સ્વાર્થી અને સજ્જનનું અંતર કરવા લાગશે અને તેના અનુસાર જ તેનું મૂલ્યાંકન કરશે તો તે અંધારાને દૂર થવામાં વાર લાગશે નહીં. જેની આડમાં નિશાચર ફૂલી ફાલી રહ્યા છે અને દેવોને નિરાશ્રિત બનીને ઠોકરો ખાતા ખાતા ભટકવું પડી રહ્યું છે. લોકમત ની શક્તિ અપાર છે. લોકમાનસ જ્યાં સુધી મૂર્છિત પડ્યું છે ત્યાં સુધી મૃતક છે અને તેને કોઈ પણ પદ દલિત કરતા રહી શકે છે. પરંતુ જ્યારે તે સજાગ બનીને ઊભા થાય છે ત્યારે તેનો સામનો કરી શકવામાં સંસારની કોઈ સત્તા સમર્થ નથી બની શકતી. શસ્ત્રોથી વ્યક્તિ મરે છે, પરંતુ લોકમતનો જેના પર માર પડે છે તે વિટંબણા કેટલી મોટી કેમ ન હોય જોત જોતામાં બળીને નષ્ટ થઈ જાય છે. લોકમતનું સિંચેલું સૂકું વૃક્ષ પણ લીલુંછમ બનીને અને મરેલા આધાર
પણ જીવિત થઈ જાય છે. આ મર્મને સમજતા આપણે એવો પ્રચંડ લોકમત જાગૃત કરવો જોઈએ જેમાં અનાચારને જીવિત રહી શકવું અસંભવ થઈ જાય એ શક્તિઓને મેળવીને જેમણે તેનો સદુપયોગ કર્યો તેમની પ્રશંસા અને પ્રતિષ્ઠા માટે ચર્ચા અને અનુકરણ માટે એક સુવ્યવસ્થિત અભિમાન ચલાવવું જોઈએ. એમ તો ભારતીય સંસ્કૃતિમાં આ પાંચ પ્રયોજનો માટે પાંચ તહેવાર પણ વર્ષોથી ઉજવવામાં આવે છે. પહેલું વિજયાદશમી આસો સુદ દસમ રાજપર્વ, બીજું દિવાળી આસો વદ અમાસ ધન પર્વ, ત્રીજું વસંત પંચમી મહાસુદ પાંચમ બુદ્ધિ પર્વ, ચોથું હોળી ફાલ્ગુન પૂર્ણિમા કળા પર્વ, પાંચમું ગાયત્રી જયંતિ ગંગા દશેરા જેઠ દસમ પર્વ ધર્મ પર્વ. આ પાંચ અવસરો પર એવા સમારોહ કરી શકાય છે જેમાં આ શક્તિઓથી સંપન્ન વ્યક્તિઓ દ્વારા તેમને લોકમંગળ માટે પરમાર્થ પ્રયોજનો માટે કેવી રીતે ઉપયોગ કર્યો તેના દેશી વિદેશી ઉદાહરણોની ચર્ચા કરવી જોઈએ. તેમના ચિત્રોની પ્રદર્શની પ્રતિષ્ઠા કાર્યક્રમોની સાથે તે પ્રસંગો ગાયનો ભાષણો અભિનયો દ્વારા જનસાધારણની સામે પ્રસ્તુત કરવા જોઈએ. સાથે જ આ શક્તિઓનો સંકુચિત સ્વાર્થપરતાને માટે દુરુપયોગ કરીને કઈ રીતે સ્વયં પતિત બન્યા અને તે લિપ્સાએ જનતાને કેટલી હાનિ પહોંચાડી તેની પણ વિવેચના કરવી જોઈએ. એમ તો આ સદુપયોગ દુરુપયોગની ચર્ચા પ્રત્યક્ષ તથા દિવંગત લોકોની થાય પરંતુ તેનો સંકેત આજના લોકો પર પણ ઢાળી શકાય છે. પૌરાણિક ઐતિહાસિક જ નહીં સામાન્ય સ્તરના અપ્રસિદ્ધ અને ગરીબ લોકોની પ્રતિષ્ઠા પ્રશંસાને આ પર્વોમાં સ્થાન આપી શકાય છે. જેમણે ઓછી શક્તિ હોવા છતાં પણ ઉદારતા અને પરમાર્થ વૃત્તિનો પરિચય આપ્યો હોય ઉપરોક્ત પર્વ ઉપરાંત ક્યારેય પણ સુવિધાનુસાર એવા આયોજન કરી શકાય છે. જ્યાં સંભવ હોય ત્યાં નાટક અભિનય પ્રકાશ ચિત્ર સ્લાઇડ પ્રોજેક્ટર સંગીત કળા વગેરેના માધ્યમથી પણ એવી વ્યવસ્થા કરી શકાય છે જેનાથી જનતાના મન પર ઉપરોક્ત પાંચ શક્તિઓનો સદુપયોગ દુરુપયોગ કરનારા માટે શ્રદ્ધા અને ધૃણા વિકસિત કરવાનો બંનેને સારા ખરાબની બે અલગ અલગ પંક્તિઓમાં ઊભા રાખવાનો અવસર મળી શકે. સાચું મૂલ્યાંકન ન કરી શકવાના ગાડરિયા પ્રવાહે જ લોકમતની શુદ્ધતાને વિકૃત કરી દીધી છે. જો સારા ખરાબની વચ્ચે સ્પષ્ટતા અને પ્રખરતા સાથે અંતર રાખવામાં આવત અવાંછનીય આચરણ કરવાવાળા ડગલે પગલે તિરસ્કૃત અને અપમાનિત થાત તેની સાથે કોઈ સીધી રીતે વાત ન કરત ન તેની પાસે બેસતા ન તેમને પોતાની પાસે બેસવા દેત સર્વત્ર તેમને અસહયોગ વિરોધ અને ધૃણાનો જ ઉભાર જોવા મળતો એ લોકમત આગળ તેમને પોતાની ગતિવિધિઓ બદલવા માટે વિવશ થવું જ પડત ન બદલાત તો ઓછામાં ઓછા બે વિચારશીલ લોકો તેનું અનુકરણ કરવાની તો હિંમત જ ન કરત નહીં. આજે જોવામાં આવે છે કે પ્રાપ્ત શક્તિઓને સાર્વજનિક સુવિધા માટે મળેલી અમાનત ન સમજીને જે તેના દ્વારા સ્વાર્થ સાધન તથા દુરુપયોગ જ કરી રહ્યા છે તે સમાજમાં લજ્જિત થયા વિના ઉલટા સન્માન પામે છે. ચાપલૂસ અને સ્વાર્થી લોકો તેમની પાસેથી કંઈક મળવા તથા મેળવવાની આશામાં તેમની ચાપલૂસી અને પ્રશંસા કરતા રહે છે. કોઈ સભા અને સંસ્થાને થોડી ઘણી સહાયતા કરીને તે છાપામાં પોતાનું નામ છપાવી લે છે, નામની તકલીઓ મુકાવે છે, અભિનંદન અને માનપત્ર લઈ લે છે અને સભાપતિ સંરક્ષક વગેરેનું પદ પ્રાપ્ત કરી લે છે. પૈસાથી જ્યારે સન્માન પણ ખરીદી શકાય તો પછી પૈસા જ બધું કહેવાય. કોઈ પણ રીતે કેટલાય પૈસા કમાવવામાં આવે અને અનુચિતની નિંદા થવાની શક્યતા દેખાતી હોય તો થોડાક ટુકડા ફેંકીને તે નિંદાનું મોઢું બંધ કરી દેવામાં આવે. એટલું જ નહીં પ્રશંસા પણ ખરીદી શકાય છે. આજે આ અંધેર ચાલી રહ્યું છે. લોકમતની દુર્બળતા જ્યારે એટલી વધી જાય છે કે તેને પણ ભ્રમિત કરવાનું સરળ બની જાય
અત્યારે સમાજનો ઈશ્વર જ રક્ષક છે. મનુષ્યનું મૂલ્યાંકન આપણે ફરી વિવેકશીલતા અને ન્યાયનિષ્ઠાના આધાર પર કરી શકવાનો સાહસિક દ્રષ્ટિકોણ વિકસિત કરવો જોઈએ અને લોકમતને બહેકાવી ખરીદી ન શકાય એવી પરિસ્થિતિઓ પેદા કરવી જોઈએ. ખરીદેલા ચાપલૂસો દ્વારા કોઈ અવાંછનીય વ્યક્તિનું સન્માનિત થવું અને વિરોધથી બચી રહેવું શક્ય ન બની શકે એવા જાગૃત પ્રહરીઓની એક સેના ઊભી કરવી જોઈએ. ચીનની તથાકથિત બદનામ સાંસ્કૃતિક ક્રાંતિની નકલ તો આપણે કરવી નથી, પરંતુ કંઈક ને કંઈક નૈતિક ક્રાંતિની રૂપરેખા જરૂર ઊભી કરવી પડશે. જો કંઈ કરવામાં ન આવે અને પ્રચલિત અંધકાર જેમનો તેમ ચાલતો રહ્યો તો નૈતિક માર્ગ પર ચાલનારા અને આદર્શ અપનાવીને ત્યાગ બલિદાનના ઉદાહરણ પ્રસ્તુત કરનારાની હિંમત તૂટી જશે. તેઓએ સાંસારિક પ્રતિષ્ઠા, કોઈ અને સમર્થન, સહયોગ, સન્માનથી પણ વંચિત રહ્યા બેવડું નુકસાન વેઠીને સન્માર્ગ ગામીઓનું સાહસ તૂટી રહ્યું છે. જો આ દિશામાં કંઈ ન કરવામાં આવ્યું તો તેમની હિંમત વધારે તૂટતી જશે. પરિણામે કોઈ પણ રસ્તે શક્તિઓ પ્રાપ્ત કરવી અને તેનો સારો ખરાબ ઉપયોગ કરવો આજની જેમ આગળ પણ ચાલુ રહેશે. સજ્જનોના હાથમાં નિરાશા જ આવશે. સજ્જનતા અને ઉદારતાને સન્માનિત કરવાનું આંદોલન આપણે પૂરી શક્તિથી ચલાવવું જોઈએ. એવી પત્ર પત્રિકાઓ બહાર પાડવી જોઈએ જેમાં આદર્શ ઉપસ્થિત કરવાવાળી ઘટનાઓનું પ્રભાવોત્પાદક વર્ણન હોય. એવા ગીત લખવા અને ગાવા જોઈએ જેમાં શક્તિઓને લોકમંગળ માટે પ્રયુક્ત કરવાની પ્રશંસાત્મક ચર્ચા હોય. એ ભૂલવું ન જોઈએ કે આગળ પ્રશંસાને જ રાખવામાં આવે, પરંતુ તેની સાથે નિંદા પણ જોડાયેલી રહેવી જોઈએ. જે લોકોએ આ પાંચ શક્તિઓને માત્ર સ્વાર્થો માટે કેદ રાખી છે અથવા એનાથી જનતાને નુકસાન પહોંચાડ્યું છે, તેમની નિંદા માટે કોઈ સજ્જનની પ્રશંસાના નામ પર ચલાવવામાં આવેલ અભિયાનનો સાથે સાથે પૂરી રીતે સમાવેશ થવો જોઈએ. સત્કાર્યોના સમર્થન માટે સાહસી લોકોને માનપત્ર આપવા, સાર્વજનિક અભિનંદન કરવા, જનતાના પ્રેમ પ્રતીકનો કંઈક ઉપહાર આપવા, પ્રશંસાત્મક કાર્ય કરનારના ચિત્ર અને વિવરણ છાપીને વહેંચવા જેવા કાર્ય સમયે સમયે કરવા જોઈએ. લોકસેવકોના નામ પર તેમની સ્મૃતિમાં વૃક્ષ વાવવા જોઈએ અથવા શેરીઓ, મહોલ્લા, સડકો, વિદ્યાલયો વગેરેના નામકરણ કરી શકાય છે. જો તે વ્યક્તિ સ્વર્ગીય છે તો તેમના ચિત્રોને પણ સાર્વજનિક સ્થાનોમાં સ્થાપિત કરી શકાય છે. લોકમત જાગૃત કરવા માટે અત્યારે આ પ્રકારનું રચનાત્મક આંદોલન ચલાવવું જોઈએ. જ્યારે આંદોલનોમાં પરિપક્વતા આવી જાય ત્યારે સ્વાર્થી લોકોને લજ્જિત કરવાનું અભિયાન પણ ચલાવી શકાય છે. તેમાં કંઈક વેર વિરોધ થવાની શક્યતા છે, એટલે તેના માટે પણ આગળ જતાં એવી મંડળીઓની સ્થાપના કરી શકાય છે જે વેર વિરોધને કારણે થનારા નુકસાનને સહન કરવા માટે તૈયાર હોય. મારપીટથી લઈને તેને ગુનાખોરીમાં ફસાવવા અને માનહાનિના કેસ ચાલવા સુધીની સ્થિતિ પેદા થઈ શકે છે. જ્યારે કે આગળ જતાં આંદોલન અનુચિતનો વિરોધ કરવા અને અવાંછનીયતાને જાહેર કરવાની સ્થિતિમાં મજબૂત થતાં થતાં પહોંચી જાય, સમયાનુસાર તે નુકસાન વેઠવાની ક્ષમતા પણ પોતાનામાં પેદા કરવાની આવશ્યકતાનો અનુભવ થવા લાગે, ત્યારે અસહયોગ, બહિષ્કાર, સત્યાગ્રહ, ઘેરાવ જેવા કદમ પણ ઉઠાવી શકાય છે અને તેના માટે એક સ્વયંસેવક સેના ઊભી કરી શકાય છે. યાદ રાખવામાં આવે કે લોકમતની શક્તિ ઓછી નથી, તે અત્યારે પ્રસુપ્ત, મૂર્છિત અને નિષ્ક્રિય પડી છે અને તેનામાં કંઈ કરવાની કે બગાડવાની શક્તિ નથી.
લોકમતને જાગૃત અને સમર્થ બનાવી લેવામાં આવે અને તેમાં પરિપક્વતા, ન્યાય, નિષ્ઠા, વાસ્તવિકતા અને દૂરદર્શિતાના આધારે મૂલ્યાંકન કરવાની, ઉચિતનું સમર્થન, અનુચિતનો વિરોધ કરવાની ક્ષમતા ઉત્પન્ન કરી દેવામાં આવે તો નક્કી જ આ એક અસરકારક હથિયાર હશે અને જે કામ કાનૂન દ્વારા અથવા બીજા ઉપાયોથી નથી થઈ શકતા તે આ ઉપાયથી સરળ અને શક્ય બની જશે. પાંચે દેવશક્તિઓનો ઉપયોગ તેના ઉપાર્જન કરતાં લઘુત્તમ પ્રમાણમાં જ પોતાના માટે કરી શકે, તેનો અધિકતમ અંશ લોકમંગળ માટે વપરાય એવું વાતાવરણ બનાવવું જોઈએ. શાંતિ અને સુવ્યવસ્થાની આ સાચી રીત છે, નહીતર દુરુપયોગનો વર્તમાન ક્રમ જે વિદ્રોહ ઉત્પન્ન કરશે તેને લીધે નક્સલવાદથી લઈને ગુંડાવાદ સુધી કંઈ પણ વિકસી શકે છે અને સ્વાર્થ માટે જ જીવતા લોકોને એટલી હાનિ ઉઠાવવાને માટે વિવશ થવું પડી શકે છે જેના લીધે તેમના હાથમાં રુદન અને પશ્ચાતાપ જ બાકી રહી જાય છે. આવી સ્થિતિ ન આવવા દેવા માટે આપણે લોકમત જાગૃત કરીને સત્તા સંપન્નોને સદુપયોગ માટે પ્રેરિત કરવા જોઈએ. આ જનતાના હિતમાં છે અને સત્તા સંપન્નોના હિતમાં પણ. જય ગુરુદેવ.